સાંજે જમવામાં એક જ વાનગી બનાવી હોય ને તો આજે આપણે શાકભાજી કે પછી તેલનો ઉપયોગ કર્યા વગર પ્રોટીનથી ભરપૂર હેલ્ધી વળી ચાવવાની તકલીફ હોય ને તે વડીલ પણ ખાઈ શકે અને ટેસ્ટી તો એવી ને કે બાળકોને પણ ભાવે, જેથી નાસ્તા કે લંચ બોક્સમાં આપી શકાય તેવી જૈન વાનગી પનોરી બનાવીએ. પનોરી બનાવવાની એક ખાસ અલગ અને ટ્રીકી છતાં સહેલી રીત છે. જે જૈન મિત્રો પનોરી બનાવતા હશે ને તેને તો ખ્યાલ જ હશે. તો તમે મને જરૂરથી કોમેન્ટ કરીને અને કહેજો કે ઓરિજિનલ જૈન પનોરી મારાથી બની કે નહીં. જૈન વાનગી પનોરી બનાવવા માટે 1 કપ મગની ફોતરાવાળી દાળ અને 1/4 કપ અડદની દાળ લીધી છે. અહીં ચોખા ઉમેરવા હોય ને તો તે પણ ઉમેરી શકાય છે. બંને દાળને ધોઈ અને સાફ કરી 2.5 કલાક માટે પલળવા રાખી હતી, જે પલળી અને સાઈઝમાં મોટી પણ થઈ ગઈ છે. હવે પલળેલી બંને દાળને ઝારા વડે પાણીમાંથી નિતારી મિક્સરના જારમાં ઉમેરી દઈશું, કારણ કે આ દાળનું મિશ્રણ છે ને તે પીસ્યા પછી થોડું થીક જ રાખવાનું છે. જારમાં ઉમેરેલી દાળમાં હવે 2 તીખા લીલા મરચાંના ટુકડા, અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન આખું જીરું, 1/4 ટીસ્પૂન મરી પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું છે. તેની સાથે વધારે પ્રમાણમાં કોથમીર પણ ઉમેરશું, જેથી બનતી પનોરીનો કલર છે ને તે એકદમ લીલો આવે. હવે માત્ર આ બંને દાળ અને ઉમેરેલી સામગ્રી પીસાય એટલું જ, એટલે કે 1/8 કપ જેટલું પાણી ઉમેરી દઈએ. જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી ઢાંકણ ખોલતા જુઓ, આવું એકદમ વધારે સ્મૂથ લીસું પણ નહીં અને એકદમ કરકરું પણ નહીં તેવું પીસી અને મિશ્રણ તૈયાર થઈ ગયું છે. પીસેલા મિશ્રણને હવે એક પોળા બાઉલમાં કાઢી લેવાનું. હવે તેમાં બાઇન્ડિંગ માટે 1 ટેબલસ્પૂન બેસન ઉમેરશું. પછી આ રીતે હાથ વડે એક જ સાઈડ ચલાવી અને બેસનને દાળના મિશ્રણમાં મિક્સ કરવાનું છે. આ રીતે લગભગ 4 થી 5 મિનિટ સુધી ચલાવવાથી દાળમાં લમ્સ વગર બેસન તો મિક્સ થઈ જશે, સાથે સાથે દાળના આ મિશ્રણમાં એર પણ ભરાશે, જેથી બનતી પનોરી છે ને તે જાળીદાર સોફ્ટ બનશે. પનોરી બનાવવાની એક ખાસ અનોખી રીત છે. તો તેના માટે એક ઊંડી પહોળી તપેલી અથવા તો ઊંડું વાસણ લેવાનું. ગેસની હાઈ ફ્લેમ પર આ ઊંડી તપેલીમાં 2 ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને તપેલીમાં પાણી એકદમ ગરમ કરવાનું છે. પાણી ગરમ થાય છે ને એ દરમિયાન તપેલીની સાઈઝને ઢાંકવા માટે ડીશ લઈએ અને તેના ઉપર સહેજ એવું તેલ ઉમેરી ડીશમાં એક સાઈડ લગાવી લેવાનું છે. જે બાજુ તેલ લગાડેલું હોય ને તે બાજુ હવે 2 ટેબલસ્પૂન બનાવેલું દાળનું મિશ્રણ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ચમચી વડે જ આ મિશ્રણ આ રીતે ગોળ ગોળ ફેલાવી લેવાનું. અહીં જુઓ, મિશ્રણની રોટલી જેવી થિકનેસ હે ને એવી રીતે ચમચીથી જ આ મિશ્રણ ફેલાવી દીધું છે. જેટલી પતલી થિકનેસનું મિશ્રણ ફેલાવાશે ને એટલી જ આ પનોરી જલ્દીથી સ્ટીમ થશે અને બન્યા પછી ખાવાની મજા પણ આવશે. બસ એક સરખી થિકનેસનું મિશ્રણ ફેલાવાઈ જાય ને એટલે બીજી તરફ તપેલીમાં પાણી પણ ઉકળવા લાગ્યું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખતા ઉકળતા પાણીની તપેલી પર દાળનું મિશ્રણ સ્પ્રેડ કરેલી ડીશ છે ને તે આ રીતે ઉલટાવી અને ગોઠવી દેવાની છે. આ પ્રોસેસ થોડી સ્પીડમાં કરવાની, પણ આપણને ડર એવો લાગે કે ડીશમાં ફેલાવેલું મિશ્રણ છે તે તપેલીમાં પડી જશે તો, પણ એકદમ સરસ પાણી ઉકળતું હશે ને તો તેની વરાળને કારણે આ મિશ્રણ સ્ટીમ થવા લાગશે. બસ લગભગ 6 થી 7 મિનિટ તપેલી પર આ ડીશ સ્ટીમ થવા દઈએ. એ દરમિયાન બીજી ડીશમાં પણ તેલ લગાવી દાળનું આ મિશ્રણ ઉમેરી અને ડીશમાં સ્પ્રેડ કરી અને તૈયાર કરી લેવાની. બીજી સાઈડ આશરે 6 મિનિટ પછી તપેલી ઉપર સ્ટીમ થવા મૂકેલી ડીશને હવે આ રીતે ખોલશું. જુઓ, જરા પણ રેલાયા વગર એકદમ સરસ સ્ટીમ થઈ અને પનોરી તૈયાર થઈ ગઈ છે. તો એ ડીશને કાઢી લઈએ અને બીજી મિશ્રણ લગાડેલી ડીશ છે ને તે આ રીતે ઉકળતા પાણીની તપેલી પર ગોઠવી દઈએ અને સ્ટીમ થવા રાખીએ. ગરમા ગરમ તૈયાર થયેલી પનોરીની પહેલી ડીશને સ્ટેન્ડ પર રાખી ગરમ છે ને ત્યારે તેમાં ચપ્પુ વડે આ રીતે સેન્ટરથી 2 કટ લગાવી લઈશું, જેથી 4 ટુકડા તૈયાર થાય. બનેલી પનોરી ગરમ છે ને ત્યારે જ આ રીતે અથાણાનો મેથીયો મસાલો છે ને તે સ્પ્રિંકલ કરી લઈશું. તમને થશે કે આ પનોરીના ટુકડા તો કરી લીધા, પણ ડીશ પરથી તેના પીસ અલગ થશે કે નહીં. જુઓ, પનોરી ગરમ છે ને તો પણ આવી રીતે તવેથા વડે આ રીતે એકદમ હળવે હાથે ઉખેડશો ને એટલે આખો પીસ ડીશથી અલગ થઈ જશે. ગરમા ગરમ એકદમ જાળીદાર સોફ્ટ પનોરી બની અને તૈયાર થઈ ગઈ છે. જોઈને જ મોંમાં પાણી આવી જાય છે ને. આ રીતે ડીશમાંથી બીજો પીસ પણ તવેથા વડે અલગ કરી લઈએ. ના કોઈ શાકભાજી કે ના તેલના ઉપયોગ વગર પ્રોટીનથી ભરપૂર મગની દાળ અને અડદના દાળના ઉપયોગથી બનતી આ પનોરી એકદમ સ્વાદિષ્ટ બને છે. ગરમા ગરમ હોય ત્યારે ખાવ કે પછી ઢોકળાની જેમ શીંગ તેલ કે મેથીયા મસાલા સાથે કે પછી સોસ કે લીલી ચટણી કોઈ પણ સાથે પીરસો ને તો ઘરમાં બધાને ભાવશે અને ચાવવાની તકલીફ હોય ને તે વડીલો પણ ઇઝીલી ખાઈ શકશે. વળી બાળકોને નાસ્તામાં કે લંચ બોક્સમાં પણ આપી શકાય તેવી
એવી હેલ્ધી અને ટેસ્ટી આ જૈન વાનગી પનોરી બનાવવાની ખૂબ જ સહેલી પણ અનોખી રીત છે. તો આ પનોરીની રેસિપી કેવી લાગી? આ ચોમાસામાં તો જરૂરથી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આ રેસિપી તમને ગમી કે નહીં. રેસિપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે.